હેલો ગાય તો આ છે પ્રતિશ ગુડ મોર્નિંગ તમારે સ્વાગત છે મારું પ્રતિ જાય છે હું એટલે વરસાદ ચાલુ થઈ ગયો છે કોઈ કોમ થવાનું નહીં આઈન ફસાઈ જાય છે એટલે સાહેબ આજે છે બધા એટલે હા હું છું તો કાંઈ હું આવી જશું ઘેર અને જમવાનું છે તો જમલી આપણે સુધી બનાવી શકીએ પણ બનાવવા આજે મોટા મોટા બનાવીએ આપણે ગોટા શાક છે ભાત અને દાળ ભાત બન દાળ ભાત ગોટા ફુલા બટાકાનું શાક તો ખાઈ લઈએ મસ્ત મજા. હેલો ગાય તો સોમાહામાં તમારું સ્વાગત છે. પાછું સોમાહું આવી ગયું પાછું સોમાહું ચાલુ થઈ ગયું છે ને વરસાદ આખો દાણ વરસાદ ચાલુ છે કે એવું લાગતું નહીં કે શિયાળો આવે છે ઉનાળો આવે છે એમ આમ ડાયરેક્ટ સોમાહું જાય ને પાછું સોમાહું જાય છે. થોડા દિવસ વેકેશન પડ્યું એવું લાગ્યું સોમાહું આવી ગયું છે કાંઈ હા જ્યારે સોમાહું થઈ ગયું ગમે ત્યારે વરસાદ પડી જાય નક્કી જ નહીં. હું લઈને આવેલું ભાઈ બિચારી ગોતીને તાલી જ ના ગોતબા એ ગોતબા તારે કશું ચાલી જ ના ગોતબા તો કશું હાલી દે બાય આવું પણ કહેવાય ભૂખ લાગી છે ને તું ખાય છે ખાશું લે હા વરસાદ છે ઉપર ભેણ ભેણ કહો તો તું હા બંકો બંકાન તો કોક થયું છે ડાગો એવું છે. તો આપણે આવી ગયા છે રસોઈ ઘરમાં એ પણ સેજલવાળા રસોઈ ઘરમાં જે મને લઈને રોટલી બનાવે બાજરીના રોટલા બનાવતા કાકા વરસાદ પડ્યો ખેડૂતનું નુકસાન છે હા કેટલું ફૂલા જેને ફૂલા વાયેલો તે બગડી જા તો જાય ગાય વરસાદ પડવાથી ખેડૂતોનું નુકસાન બહુ જ છે જેને ફૂલા વાળાનું કપાસ વાળાનું ડોગર વાળાનું નુકસાન છે મગફળી વાળાનું નુકસાન ટોટલી જેની ખેતી પાક લેવાની તૈયારીમાં છે વરસાદ બગાડી દે નહીં જાણતા ખેડૂતોને બહુ નુકસાન રહેશે. તો બે જો અરુણ પણ જોરથી જશે કોકને દોડથી જ થાય દોડ કરે અને પોટ કાપો ભૂખ્યા છે પણ ખાતા નહીં જલ્દી જાણે એમ કહો અત્યારે ખાઈ લે તો ભૂખ લાગે બસ નહીં કા હા વહેલા ભૂખ લાગે એનાથી શાંતિથી ખાવું સારું હા 8 વાગે ખાવાનું એક ભૂખ લાગે નહીં. ચલો ગાય તો આપણને લાગી છે ભૂખ તો ખાઈ લઈએ હું ખાવામાં ખાલી આપણે ખીચડી એટલી જ ખાવાનું છે રાતે ભૂખ લાગતી નહીં વધારે હલકો ખોરાક ખાવો સારો નહીં કાંઈ હલકો ખોરાક ખાવો સારો હલકો ખોરાક ખાવાનો પણ અમે શ્વાહ શું કરે છે અમે શું કરું છું તો મગફળી ખાવી હોય તો આવી શકો છો તમે મગફળી એક જ છે મસ્ત મસ્ત મગફળી